समाचार वडोदरा थी मळी रह्या छे। एक कोर्पोरेटर ने सानिकोए मार मार्यो होवाना समाचार वडोदरा थी मळी रह्या छे। हसमुख पटेल नामना कोर्पोरेटर ने मार मारवामां आव्यो छे। लोकोए वृक्ष साथे कोर्पोरेटर ने बांधी दीधो छे। वोर्ड नंबर 5 ना भाजपना कोर्पोरेटर छे जेने सानिकोए मार मार्यो होवाना समाचार छे। मनपा द्वारा झूपड़ा तोड़ी पाड़वा ना मामले सानिकोए कोर्पोरेटर ने बांधी मार मार्यो छे। बापोद पोलीसे हसमुख पटेल ने पोलीस स्टेशन लई गया हता। वडोदरामांथी एक घटना सामे आवी छे। भाजपना कोर्पोरेटर वडोदरा वोर्ड नंबर 5 ना कोर्पोरेटर छे अने जेमने झाड़ साथे बांधी स्थानिकोए मार मार्यो होवानी घटना प्रकाशमां आवी छे। पोलीस हाल हसमुख पटेल ने पोलीस स्टेशन लई गया छे। आ अंगे पोलीस द्वारा पूछपरछ करवामां आवी रही छे। बापोद पोलीस तपास चलावी रही छे। परंतु जे रीते झूपड़ा तोड़ी पाड़वानी घटना बाद स्थानिको रोषे भराया हता अने वडोदरा वोर्ड नंबर 5 भाजपना कोर्पोरेटर हसमुख पटेल ने झाड़ साथे बांधी स्थानिकोए मार मार्यो होवानी घटना प्रकाशमां आवी छे। पोलीसने जाण थता घटनास्थळ पर पोलीस पहोंची गई हती। पालोद पोलीसे आ अंगे वधु तपास हाथ धरी छे। हसमुख पटेल ने हाल पोलीस स्टेशन लई जवामां आव्या छे अने ज्यां तेमनी पूछपरछ करवामां आवशे। परंतु एक कोर्पोरेटर ने ज्यारे झाड़ साथे स्थानिकोए बांधी मार मार्यो छे, घटना खूब गंभीर गणी शकाय। मनपा द्वारा झूपड़ा तोड़ी पाड़वानी घटनामां स्थानिको रोषे भराया हता अने वडोदरा वोर्ड नंबर 5 भाजपना कोर्पोरेटर हसमुख पटेल ने झाड़ साथे बांधी स्थानिकोए मार मार्यो होवानी घटना प्रकाशमां आवी छे। दृश्यमां आप जोई शको छो। पोलीस पण घटनास्थळ पर पहोंची गई छे। हाल हसमुख पटेल ने बापोद पोलीस स्टेशन लई जवामां आव्या छे अने त्यां वधु पूछपरछ तेमनी करवामां आवशे। वडोदराथी आ घटना सामे आवी छे। वोर्ड नंबर 5 कोर्पोरेटर ने झाड़ साथे बांधी स्थानिकोए मार मार्यो छे। स्थानिकोनुं रोषे भरावा पाछळनुं कारण हतुं मनपा द्वारा झूपड़ा तोड़ी पाड़वानी घटना अने जेने लई स्थानिको रोषे भराया हता अने तेमने वोर्ड नंबर 5 भाजपना कोर्पोरेटर हसमुख पटेल ने पकड़ी झाड़ साथे तेमने बांधी मार मार्यो होवानी घटना प्रकाशमां आवी छे। तात्कालिक पोलीस घटनास्थळ पर पहोंची गई हती। बापोद पोलीस हाल हसमुख पटेल जे भाजपना कोर्पोरेटर छे वडोदरा वोर्ड नंबर 5 तेमने पोलीस स्टेशन लई जवामां आव्या छे अने हाल त्यां तेमनी पूछपरछ करवामां आवशे। घटना वडोदरानी छे। वीटीवी पर आप एक्सक्लूसिव दृश्यो जोई शको छो। मोटी संख्यामां स्थानिको एकठा थई गया छे अने जे कोर्पोरेटर हसमुख पटेल छे तेमने झाड साथे बांधवामां आव्या छे ते दृश्यो पण आप टीवी स्क्रीन पर जोई शको छो। झाड साथे बांध्या बाद स्थानिकोए तेमने मार मार्यो हतो। मनपा द्वारा झूपड़ा तोड़ी पाड़वाना मामले स्थानिको रोषे भराया हता अने तेमने वडोदरा वोर्ड नंबर 5 कोर्पोरेटर हसमुख पटेल ने पकड़ी जार साथे बांधी दीधा हता अने त्यारबाद तेमने मार मार्यो हतो। समग्र मामलो पोलीस स्टेशन सुधी पहोंचता तात्कालिक पोलीस घटनास्थळ पर पहोंची गई हती अने हाल बापोद पोलीस स्टेशनमां हसमुख पटेल ने लई जवामां आव्या छे अने त्यां तेमनी पूछपरछ करवामां आवशे। आ साथे जे समग्र मामलो शुं छे ते जाणवानो प्रयास कराशे। मोटी संख्यामां स्थानिको पोलीस स्टेशन पण उमटी पड्या छे। बापोद तळाव पासे हसमुख पटेल ने झाड साथे बांधी तेमने मार मारवामां आव्यो हतो। हसमुख पटेल वडोदरा वोर्ड नंबर 5 भाजपना कोर्पोरेटर छे। मनपा द्वारा झूपड़ा तोड़ी पाड़वाना मामले स्थानिको रोषे भराया हता अने जेमणे हसमुख पटेल ने पकड़ी झाड साथे बांधी बापोद तळाव पासे तेमने मार मार्यो हतो अने जेना कारणे बापोद पोलीस घटनास्थळ पर पहोंची गई हती। हाल हसमुख पटेल पोलीस स्टेशन लावामां आव्या छे। मोटी संख्यामां स्थानिको पण एकठा थई गया छे। आ साथे ज पोलीस समग्र मामलो थाळे पाडवानी कोशिश करी रही छे। दृश्यमां आप जोई शको छो। वीटीवी पासे जे एक्सक्लूसिव दृश्यो छे ते वडોદરાના આ દ્રશ્યો છે। વડોદરામાં આજે એક ઘટના જે સામે આવી છે ખૂબ ગંભીર ઘટના કહી શકાય કારણ કે સ્થાનિકોએ કાયદો હાથમાં લીધો। સ્થાનિકોએ વોર્ડ નંબર 5 કોર્પોરેટર હસમુખ પટેલને પકડી બાપોદ તળાવ પાસે એક ઝાડ સાથે તેમને બાંધી માર માર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે। મનપા દ્વારા ઝૂપડા તોડી પાડવાના મામલે સ્થાનિકોએ હસમુખ પટેલને પકડી માર માર્યો હોવાની ઘટના સામે આવી છે। પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી। હાલ આ અંગે પોલીસ તપાસ કરી રહી છે। પરંતુ મોટી સંખ્યામાં સ્થાનિક લોકોના ટોળા પણ ઘટનાસ્થળે એકઠા થઈ ગયા છે। આપને ફરી એક વખત બતાવી દઈએ વડોદરાની આ ઘટના છે। વડોદરામાં
वोर्ड नंबर 5 ना भाजपना कॉर्पोरेटर हसमुख पटेल जिमने पकड़ी बापोद तड़ाव पासे एक झाड़ साथे बांधी स्थानिकोए तेमने मार मार्यो अने जे घटनानी जाण पोलीस थता तात्कालिक पोलीस घटनास्थल पर पहुंची गई हती अने त्यार बाद हसमुख पटेल ने बापोद पोलीस स्टेशन में लावामां आव्या छे। तो मोटी संख्या में स्थानिको पण हाल पोलीस स्टेशन में जोवा मळी रह्या छे। पोलीस आ समग्र मामले तपास चलावी रही छे। खरेखर मामलो शुं हतो हाल जाणवा जे रीते मळी रह्यो छे ते प्रमाणे मनपा द्वारा झूपड़ा तोड़ी पाड़वाना मामले स्थानिकोए कॉर्पोरेटर ने पकड़ी जाड़ साथे बांधी तेमने मार मार्यो हतो। हसमुख पटेल वडोदरा वोर्ड नंबर 5 ना भाजपना कॉर्पोरेटर छे अने जे कॉर्पोरेटर ने जाड़ साथे बांधी स्थानिकोए मार मार्यो होवानी घटना प्रकाशमां आवी छे। पोलीसे समग्र मामलो થાળે પાડવાની કોશિશ કરી રહ્યા છે। વધુ માહિતી સાથે સંવાદદાતા માનુ ચાવડા અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે। માનુ, જે રીતે સમાચાર છે, વડોદરા વોર્ડ નંબર 5 ના ભાજપના કોર્પોરેટર હસમુખ પટેલને ઝાડ સાથે બાંધી સ્થાનિકોએ માર માર્યો છે અને ત્યારબાદ પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે। સમગ્ર ઘટના શું છે, હાલ પોલીસ કયા પ્રકારની તપાસ કરી રહી છે, વિસ્તારથી માહિતી આપશો? મનીષા, વડોદરાના બાપોદ વિસ્તાર છે ત્યાં જૂની નગરી વિસ્તાર આવેલો છે, ત્યાં આ કોર્પોરેટર આજે સવારે ગયા હતા અને સ્થાનિક લોકોનો રોષ ભભૂક્યો હતો। ખાસ કરીને કોર્પોરેશને આ જગ્યાથી જે ઝૂંપડા તોડ્યા છે અને પછી નવા મકાનો નથી આપ્યા એ મુદ્દે જે સ્થાનિક લોકોએ કોર્પોરેટર હસમુખ પટેલ છે જે વોર્ડ નંબર 5 ના ભાજપના કોર્પોરેટર છે એમને ઝાડ સાથે બાંધી અને એમને માર માર્યો છે। ખાસ કરીને આ જે માર મારનાર લોકો છે એમને એવો જવાબ માંગ્યો છે કે આ જગ્યા કોની છે, આ જમીન કોની છે, કોના હસ્તક જમીન આવે છે। આ જે વિડીયો બહાર આવ્યો છે એમાં પણ સ્પષ્ટ દેખાય છે કે કલેક્ટર હસ્તકની જમીન હોય એવું હસમુખ પટેલ જણાવી રહ્યા છે અને ત્યારબાદ જ હસમુખ પટેલને આ સ્થાનિક લોકો છે માર મારી રહ્યા છે। ખાસ કરીને ઝૂંપડા તોડવાનો જે વડોદરામાં ઇસ્યુ બન્યો છે એના કારણે આ ગરીબોનો આક્રોશ છે બહાર આવી રહ્યો છે અને હસમુખ પટેલને આજે 10 વાગ્યાના સુમારે લગભગ ત્યાં ઝાડ સાથે બાંધી અને માર મારવામાં આવે છે। કોર્પોરેટરને માર માર્યો છે અને લોકોએ પોતાનો આક્રોશ એ વ્યક્ત કર્યો છે। ખાસ કરીને આ ઘટનાની જાણ થઈ ત્યારે બાપોદ પોલીસ સ્ટેશન ઘટનાસ્થળે પહોંચી અને હસમુખ પટેલને મુક્ત કરાવીને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। પરંતુ જે રીતે વડોદરામાં બેફામ રીતે ગરીબોના ઝૂંપડા તોડવામાં આવે છે એનો આ આક્રોશ છે, એમને જે મકાનો નથી મળે એનો આક્રોશ છે અને આજે આ કોર્પોરેટર છે ભોગ બન્યા છે, હસમુખ પટેલને લોકોએ ઝાડ સાથે બાંધી અને માર માર્યો છે એવી ઘટના અત્યારે પ્રકાશમાં આવી છે। જી, માનો, કહી શકાય કે લોકો જે ગરીબ લોકો છે તેમનો આ એક પ્રકારનો રોષ છે, કારણ કે તેમના ઝૂંપડા પાડ્યા બાદ તેમને મકાન નથી આપવામાં આવ્યું, પરંતુ આ પ્રકારે કાયદો હાથમાં લેવો કેટલો યોગ્ય છે? પોલીસ દ્વારા સ્થાનિકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરાશે? મનીષા, હાલ તો હસમુખ પટેલને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતે છેલ્લા એક વર્ષની અંદર વડોદરામાં જે ઝૂંપડા તોડવામાં આવ્યા છે એનો પૂરતો સર્વે નથી થતો, ઝૂંપડાવાસીઓને બેઘર કરી દેવામાં આવે છે, જમીનો છે અન્ય ડેવલપમેન્ટ માટે વાપરવામાં આવી રહી છે, એના કારણે આ ગરીબોનો આક્રોશ બહાર આવી રહ્યો છે। ક્યાંક ના ક્યાંક ગરીબોની વારંવારની રજૂઆત કરવા છતાં સરકાર અથવા તો અધિકારીઓ કોર્પોરેશન એમની વાત નથી સાંભળતા, એમને યોગ્ય ન્યાય નથી મળતો, એના કારણે લોકોએ અત્યારે કાયદો હાથમાં લીધો એવું કહી શકાય। એક ભાજપના કોર્પોરેટર છે, સિનિયર કોર્પોરેટર છે અને એમની સાથે જે આ ઘટના બની છે એટલે ભાજપ માટે પણ એક ચિંતાનો વિષય હોય શકે। હવે જે નેતાઓ છે એમને પણ પબ્લિકમાં જવું ભારે પડશે એવું પણ કહી શકાય, કારણ કે જે રીતે ઝાડ સાથે બાંધી અને જે માર મારવામાં આવી રહ્યો છે, બેરહેમીપૂર્વક મારવામાં આવી રહ્યા છે, આ તમામ ઘટનાઓ છે ચિંતાજનક વિષય છે, પરંતુ લોકોએ જે કાયદો હાથમાં લીધો છે એ પણ એક ચિંતાનો વિષય છે, કારણ કે તંત્રએ એમને સાંભળ્યા નથી એના કારણે લોકોએ કાયદો હાથમાં લીધો છે અને આજે કોર્પોરેટર છે એમને માર મારવામાં આવે છે। મનીષા, બિલકુલ માનુ, આપનો આભાર સમગ્ર માહિતી આપવા માટે। વધુ માહિતી સાથે સંવાદદાતા રોનક અમારી સાથે વડોદરાથી લાઈવ જોડાઈ ગયા છે। રોનક, જે રીતે મામલો સમગ્ર સામે આવી રહ્યો છે, વડોદરામાં વોર્ડ નંબર 5 ના ભાજપના કોર્પોરેટર હસમુખ પટેલને ઝાડ સાથે બાંધી સ્થાનિકોનો એટલો રોષ સામે આવ્યો કે તેમને માર મારવામાં આવ્યો છે, સમગ્ર મામલો હાલ ક્યાં પહોંચ્યો છે, પોલીસ દ્વારા કયા પ્રકારની તપાસ થઈ રહી છે, સ્થાનિકો એક પ્રકારે કાયદો હાથમાં લીધો છે, બીજી બાજુ હસમુખ પટેલ પણ હાલ કાયદાના સકંજામાં આવી ગયા છે?
જયારે માજલ બાપોદ જે નવી નગરી છે ત્યાં ઘડી જે કાચા પડ્યા ઝુંપડા જે મકાન હતા જે કોર્પોરેશન દ્વારા તોડવામાં આવ્યા હતા અને આજે જયારે હસમુખ પટેલ ત્યાંથી નીકળતા હતા ત્યારે જે સ્થાનિકોએ એમને રોક્યા અને એમને પૂછ્યું કે તમે ઝુંપડા કેમ રોક્યા તો હસમુખભાઈએ કીધું કે ભાઈ આ તો મારા હાથમાં કંઈ છે નહીં, હું તો નાનો એક કાઉન્સિલર છું, પણ જે બી છે એ કમિશનર અને કલેક્ટરના થ્રુ થયું છે, પણ જે ખૂબ રોષે ભરાઈ ગયા હતા અને હસમુખ પટેલને બાંધીને માર માર્યો હતો. અત્યારે આપણે હસમુખભાઈને પૂછીએ કે અત્યારે એમને ક્યાં ક્યાં ઈજા થઈ છે અને શું એમને મારવાનું કારણ છે. હસમુખભાઈ શું થયું હતું અને તમને કેમ લોકોએ તમને પકડીને તમને માર્યા? હું રૂટીન પ્રમાણે મારા વિસ્તારમાં ફરતો જ હોઉં છું, એમ આજે પણ કેટલીક નાની મોટી કામગીરી લઈને વિસ્તારમાં નીકળ્યો હતો. કર્મચારીને બતાવતો ત્યાં પાછળથી ચાર પાંચ લોકો આવી ગયા જેમણે મારી ફેટ પકડી લીધી અને તે અમારા ઝૂંપડા કેમ તોડાઈ નાખ્યા એવું પૂછતા હતા. મેં એમને કીધું કયા ઝૂંપડા, તો મને કહે છે આ સામે બાપો તળાવની આજુબાજુના. આ ઝૂંપડાઓ તોડવા પાછળ હું કંઈ મને ખબર નથી, આમાં તો કમિશનરશ્રીનો આદેશ હોય છે, મને તો કંઈ એનો ખ્યાલ પણ નથી. મેં એમને વારંવાર જણાવ્યું પણ આ લોકો કે જે ના તમે તોડાયા છે એમ કરીને મને આગળ ખેંચી ગયા, મારતા મારતા મારા કપડાં ફાડી નાખ્યા અને ઝાડ પાસે બાંધી દીધો હતો. અને ત્યાં મને કોઈ સાધન હતું એનાથી વારાફરતી બધા મારતા હતા. કેટલા લોકો તમને મારવામાં હતા અને અત્યારે લોકો પોલીસ સ્ટેશન આવ્યા છે? 8-10 લોકો મારવામાં હતા, કેટલાક બૈરાઓ પણ એમાં મારવામાં હતા અને ટોળું લગભગ 100-150 લોકોનું બાજુમાં ઊભું થયેલું. એક મહિલાએ વારંવાર કીધું કે મારશો નહીં, આપણે એમને પૂછો ને એમના સાહેબોને બોલાવો. તો મને કહે છે બોલાય ભાઈ તારા સાહેબને. સાહેબને બોલાવવા માટે ફોન ખિસ્સામાં કાઢવા જઈએ તો હાથ પર સીધા મારતા હતા. એટલે એક બાજુ એવું કે બોલાય તારા જેવું હોય સગા પોલીસ કમિશનર બધાને બોલાય, આપણે ફોન કરવા જઈએ તો મારતા હતા હાથમાં. કેવું છે કે તમે એમને માર્યા બી છે, તમને ગાળો બી આપી છે, શું કેવું જણાવ્યું છે તમારે? જે લોકો મને 10 લોકો લઈ ગયા, 10-12 લોકો અને ઝાડ સાથે બાંધી દીધો, ભાઈ મારવા બાંધેલો માણસ કેવી રીતે મારી શકે? 10-12 લોકો ઢસડીને જેને લાવતા હોય ખેંચીને, એ 10-12 લોકોની વચમાં મહિલા હતી જ નહીં તો મહિલાને મારવો કેવી રીતે? હાજી જી મનીષા, આજે આપણી સાથે જે હસમુખભાઈ પટેલ હતા, જે કાઉન્સિલર હતા, જે એમનું કેવું છે કે ભાઈ હું ત્યાં આગળ જે રૂટીન ચેકિંગમાં ત્યાં આગળ ગયો હતો, જે શું સમસ્યા ત્યાં આગળ પબ્લિકની હોય છે અને પબ્લિકે મને બધીને મને બધીપૂર્વક માર્યો છે, અત્યારે હું પોલીસ સ્ટેશનમાં આવ્યો છું અને બાપોદ પોલીસ ફરજ દાખલ કરવા છું ટોળા વિરુદ્ધ. માંગીશું જે રીતે ઝૂંપડાઓ તોડી પાડ્યા બાદ લોકોને મકાન નથી ફાળવવામાં આવ્યા અને છેલ્લા 6 મહિનાથી લોકો રજૂઆત કરે છે છતાં મકાન ન મળતા આખરે ગરીબોનો રોષ સામે આવ્યો. કોની સંડોવણી હોય શકે, કલેક્ટર હોય કે પછી કમિશનર હોય, શા માટે લોકોને મકાન નથી ફાળવવામાં આવ્યા ઝૂંપડા પાડ્યા બાદ પણ? જી આપણે જાણતો મળી શકે છે, ત્યાં આગળ 120 જેટલા કાચા પાકા મકાનો હતા, ત્યાં આગળ લોકો છેલ્લા 45 વર્ષ ત્યાં આગળ એ લોકો રહે છે અને જે જગ્યા છે એ સરકારી જગ્યા છે બી, છતાં બી એ લોકોએ કોઈ બિલ્ડરને ફાયદો કરાવવા માટે કદાચ આવી કોઈ આમને કૃત્ય કર્યું એવું એવું કહી શકાય. એટલે એ ગુસ્સો એમના આસમાન છેલ્લા 5 મહિનાથી એ લોકો ત્યાં આગળ રહે છે, જ્યાં ત્યાં આગળ મકાન એ લોકો છે નહીં, ઝૂંપડા બી ત્યાં આગળ બધા તોડી નાખેલા અને એ લોકો અત્યારે આસમાનની નીચે ખુલ્લામાં એ લોકો રહે છે. એટલે આજે જ્યારે હસમુખ પટેલ ત્યાંથી નીકળતા હતા એટલે એમનો જે રોષ છે અત્યારે એમની સામે આવ્યો હતો. રોનક, જે રીતે એક કોર્પોરેટરને ઝાડ સાથે બાંધી આ રીતે માર મારવામાં આવ્યો છે, કમિશનર કે કલેક્ટર દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? જી મનીષાભાઈ જણાવ્યું કે અત્યારે જે બાપોલ પોલીસમાં જે ડેપ્યુટી મેયર જે છે યોગેશ મુક્તિ પટેલ સાહેબ અત્યારે ત્યાં આગળ આવ્યા છે અને ભાગે ભાજપના જે આગેવાનો છે અત્યારે એમના સપોર્ટમાં આગળ પોલીસ આવ્યા છે. રોનક, આપણે હસમુખભાઈ સાથે વાત કરવા માંગીશું કે શા માટે આખરે આટલો મામલો જે બગડી ગયો છે, કઈ રીતે સમગ્ર ઘટના સૌથી પ્રથમ કઈ રીતે બની તે પણ જાણવા માંગીશું તેમને પાસેથી. જી મનીષા, હું હસમુખ પટેલને પૂછું છું કે શું આ પ્રથમ જે કઈ રીતે ઘટના બની જરા સમજાવો. કેવી તમને આ ઘટના બની, તમે આજે કેવી રીતે સમજાવો, તમે કેટલા વાગે ત્યાં આગળ ગયા અને તમે ત્યાં આગળ કેમ ગયા હતા? હું મારા રૂટીન પ્રમાણે કાયમ ઘેરથી 9:30 વાગ્યાની આજુબાજુ નીકળું છું, વોર્ડ ઓફિસના જે કામ હોય એ આપી દઉં છું અને પછી બીજા અન્ય વિસ્તારમાં જ્યાં ના ફર્યો હોય ત્યાં ફરવા જતો હોઉં છું અને નાની મોટી કામગીરી આ લોકોને બતાડતો હોઉં છું કે આ નાનું નાનું કામ આ કામ આ કામ ફોલોઅપના કામો
બતાડતો હોઉં છું. એમ હું આજે પણ રૂટીન પ્રમાણે બતાડવા ગયો હતો રોડના કોર્નરની કામગીરી, તો બતાવતો એટલામાં પાછળથી પાંચ સાત લોકો, ચાર પાંચ લોકો આવીને મને હેટ પકડી લીધેલી અને મને ડાયરેક્ટ એવું કીધું કે અમારા ઝૂંપડા કેમ તોડાઈ નાખ્યા. મેં કોઈ ઝૂંપડા તોડાયા નથી, કે ત્યાં જ તોડાયા છે. એટલે મેં કીધું કયા ઝૂંપડા, તો કે જે બાપોદ તળાવ પરના. મેં કીધું એના વિશે મને કંઈ માહિતી નથી, આની સંપૂર્ણ માહિતી કમિશનરને છે. એટલે આ લોકો મને ખેંચીને લઈ ગયા, પાંચ દસ બાર લોકો હતા, અંદર લઈ ગયા તળાવ પાસે. ત્યાં આગળ એક ઝાડ સાથે બાંધી દીધો અને ત્યાં પછી બૈરાઓનું બધું ટોળું આવી ગયું. પછી એ બે ચાર બૈરાઓ એ પણ લાફા માર્યા અને પેલા ભાઈ બે ચાર લોકો ચારે બાજુ ઊભા હતા અને એક પછી એક સવાલો કે તારા કેટલા હોય એને બોલાય, કમિશનરને બોલાય, પોલીસ કમિશનરને બોલાય, ચાલ ફોન કર. એટલે હું ફોન લેવા માટે હાથ કરું તો હાથ પર મારતા હતા, બોલવા જવું તો મોઢા પર મારતા હતા. એટલે બોલવા પણ દેતા નતા, ફોન બી નતા પકડવા દેતા અને મારતા હતા. પણ આ સમયે મારો ડ્રાઈવર છટકીને નાસી ગયેલો, એણે મારા છોકરાને પણ જાણ કરી. મારો છોકરો દોડતો આવ્યો, એને પણ ખબર નથી, પણ એ મંડે બાંધેલો જો એ વચ્ચે આવ્યો એને પણ માર પડ્યો. વિકાસની નામે જે અત્યારે જે બોરડામાંથી દબાણ ચાલી રહ્યું છે એના કારણે તમારા પર હુમલો થયો લાગે તમને? એવું નથી લાગતું, પણ આ લોકોના ઝૂંપડા તૂટ્યા છે, એમને મકાન પણ મળ્યા હશે, મને કંઈ ખબર નથી. મને એ વિશે હજુ સુધી ખબર નથી કે એમને મકાન મળ્યા નથી મળ્યા, એ પણ મને ખબર નથી. જી મનીષા, આપણે જણાવી દઉં કે અત્યારે એમને ક્યાં ક્યાં વાગ્યું છે, આપણે બતાવી દઉં. એમને પગમાં અત્યારે આગળ વાગ્યું છે, એમને આગળ અને આ હાથમાં એમને અત્યારે વાગ્યું છે અને 10-12 લોકો તોડાયા. બિલકુલ રોનક, આપનો આભાર સમગ્ર માહિતી આપવા માટે. જે રીતે વડોદરામાં જે ઘટના ઘટી છે, વીએમસી વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચંદ્રકાંતભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. આપને જણાવી દઉં, વડોદરા વોર્ડ નંબર 5 કોર્પોરેટર હસમુખ પટેલને ઝાડ સાથે બાંધી સ્થાનિકોએ માર માર્યો હોવાની ઘટના વડોદરામાંથી જે સામે આવી છે, આ ઘટના અંગે આપની શું પ્રતિક્રિયા છે, શું કહેવું છે આપનું? એક કોર્પોરેટરને ઝાડ સાથે સ્થાનિકોએ બાંધી માર મારવાની નોબત આવી છે. લોકશાહીની અંદર કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિને આ રીતે અપમાન કરવું અથવા માર મારવું એને હું કન્ડેમ કરું છું. આવી રીતે કોઈ ઘટના બનવી ના જોઈએ, નહીં તો લોકશાહી જીવંત જ ના રહ્યા. તો આ રીતની ઘટના છે. બીજી વસ્તુ એવી છે કે ઓર્ડરો કમિશનર કરે, કમિશનર કોર્પોરેટરોને ગાંઠે નહીં, એટલે સત્તાધારી પાર્ટીમાં બેઠેલા લોકોને, તો એ કઈ જાતનું વહીવટ છે મારે એ બી સમજવાની જરૂર છે. કમથી કમ કોઈ બી ડિસિઝન લેતા પહેલા સમગ્ર સભાની એની મંજૂરી હોવી જોઈએ, પણ અહીંયા તો સમગ્ર સભાની મંજૂરી નથી લેતા, ડાયરેક્ટ ઓર્ડર કરી દે છે. અને જયારે ઝુંપડપટ્ટી કે કોઈ બી વસાહત તૂટતી હોય તો ત્યાંના સ્થાનિક લોકો કોર્પોરેટરને પૂછે છે. એનો મતલબ એ થયો કે સત્તા પર બેઠેલા લોકોને લગામ પકડતા નથી આવડતી, અને એટલા જ માટે આ કોર્પોરેટરની દુર્દશા થઈ છે, અને એનો જવાબદાર કમિશનર અને સત્તા પર બેઠેલા લોકો છે. બિલકુલ ચંદ્રકાંતભાઈ, આપનો આભાર વીટીવી સાથે વાત કરવા બદલ. સત્તાધારી લોકોની અણઆવડત સામે આવી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વડોદરામાંથી જે ઘટના સામે આવી છે, કોર્પોરેટરને માર મારવાની ઘટના ખૂબ શરમજનક બાબત ગણી શકાય.